તો માતાજીના એકાદ પ્રસંગ તરફ જાવ એની પહેલા ફરમાઈશી આવી છે ને આમ દરિયા કાંઠે આવી એટલે મને ખારવાના ગીતો બહુ ગમે. થોડી યાદી કરાવું તમને. મર્યાદા કહેવી કાક બાપુ મેઘાણી દરિયાના કાંઠે જઈ જઈને ખૂબ ઝૂંપડે ઝૂંપડે રખડી લખ્યા હો એ ગીતો. હા હા કે અવળાવાય વાવડા જુવાન ન્યાંગ અવળાવાય વાવડા તારી હિંમત રાખીને પાણી ડાઉલે છે રે જવાનડા અવળાવાય વાવડા જુવાન ન્યાંગ અવળાવાય વાવડા. ગીતો ઘણા પણ મને ગમતું ગીતની કડી કહું તમને. 18 વર્ષની ખારવાની દીકરી દરિયા ખેડૂની દીકરી પરણીને આવે અને પછી થોડા દિવસોમાં એનો પતિ વાણ લઈને દરિયા વયો જાય. પછી હામો ચૈત્ર વૈશાખ મહિનો આવ્યો 5-6 મહિના થઈ ગયા લગ્નને. વૈશાખ મહિનામાં કેરીઓ વેચવા વાળી બાઈ આવી હુંડલો લઈને અને એને એમ કીધું બેન લ્યો કોઈ કેરીઓ. ઓલી બેન ને જોઈ એ બાઈ કેરીઓ લેની બહુ મીઠી છે કેરી ખાની કે બેન આગલે ઘરે જાઓ મારે કેરી નથી ખાવી. કા મારે નથી ખાવી કેરી પણ શું કામ નથી ખાવી બહુ મીઠી છે. સાહેબ આજ આ 50 વર્ષ પહેલા કે 70 વર્ષ પહેલા ગીત કદાચ મેઘાણીએ ગોઈતા હોય કે લખ્યા હોય કે કાક બાપુએ પણ આ 500 વર્ષ પછી આ ગીત કોઈ દી જૂના ન થાય. હોનું કોઈ દી જૂનું ન થાય. સાંભળજો ખારવાની એક દીકરી જવાન દીકરી જવાબ આપે સાસરે આવેલી પોતાનો પતિ વાણ લઈ ગયો હજી આવ્યો નથી. શું કે છે આજની નારી શક્તિઓને સાંભળવા જેવું છે. આ સખિયામાં વૈશાખે વળીએલા વન રે આંબામાં કેરીઓ ગાવ્યું રે એ હવ કોઈ ઘોળે રે આંબલિયા નિહાખ રે પણ અમારે ઘોળવા વીખડા રે. એ બાઈ મારે કેરીઓ નથી ખાવી મારો ધણીનું વાણ નહીં આવે તો ઝેર પીને મરી જઈશું. એ અમારે ઘોળવા વીખડા પણ તો કેરીઓ તો ખાઈ લે. હવે શું કે ખારવાની બાઈ જોજો શું કે એ અમારે ઘોળવા વીખડા રે. એ સખી જેના આ એક કડી છે એ ભારતની નારી શક્તિની તાકાત બતાવે છે. સાંભળજો એ સખી જેના પીયુડા ના ગાવ્યા હોય નહીં વાણ રે નવીન ચીજું ચાખીએ રે. આહા એવી અમે કરીએ ભૂયે રે પથારી માથામાં તેલ નાખીએ રે. આહા મારા પીયુના વાણ નો આવ્યા હોય ને અમે ભૂયે પથારી કરીને હોય માથામાં તેલ નો નાખી. આ નારી શક્તિ હટાણે હાજે કે તમે આવો પછી મને વાળું ભાવ છે પણ આ પાણીપુરી દાબી લીધી એનું હું ભલે ખાવે નો વાંધો નહીં પણ પછી કહી દેવાય કે અમે ખાઈ લીધું હોય પણ તમે આવી ખાઈ લીજો. પાછા કે તમારા વગર મને ભાવે નહીં આ ઉરડી લીધું બધું એ હાલે બધું. ત્યાં સુધી અમે ભૂયે પથારી કરી હુઈ માથામાં તેલ નવ નાખી જે રે. એમાં ઓલી બાઈએ પૂછ્યું હવેની કડી મને બહુ ગમે છે. એને કીધું કે બાઈ તું પરણીને આવી આ ફલાણું ઈ નામ ઈ તું છો ને કે હા. અરે કેવું તારું રૂપ કેવા તારા વાળ રેશમ જેવા હતા અટાણે હુકરીના માળા જેવા વાળ માથામાં તેલ નથી નાખતી. તારું જોબન ક્યાં વયું ગયું એટલી વારમાં? તું તો જોવા નથી એટલી વારમાં તારું જોબન વયું ગયું તો વયું ગયું હાલો પણ ગયું ક્યાં 6 મહિનામાં તારું જોબન ક્યાં ગયું? ખારવાની બાઈ જવાબ આપે છે આ દરિયા ખેડૂની બાઈ હો. શું કે સાંભળજો કે જોબનિયા અમારા બાઈ હા બાઈ તું પૂછે છે ને કે તારું જોબન ક્યાં ગયું? જોબનિયા અમારા ગયા છે દરિયાની ખેપે જોબનિયા કાલે આવતા રે છે. જોબન મારા ગયા છે દરિયાની ખેપે જોબનિયા કાલે આવતા રે છે. જોબનિયા મારા મલબારની મેળીઓમાં માલે જોબનિયા કાલે આવતા રે છે.
છે દરિયાની ખેપે જોબનિયા કાલે આવતા રહેશે ત્યાં સુધી અમે હુંએ પથારી કરીને હોય મારું જોબાન એટલે મારો પતિ જ મારું જોબાન એ દરિયાની ખેપે ગયો છે અટાણે હું 18-20 વર્ષની નથી 80 વર્ષની ડોહી છું મારું જોબાન છે નહીં અત્યારે પણ એ જે વાણ લઈને પાછો આવી છે ને તેથી પાછી હું 18 વર્ષની થઈ જાય છે હા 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 અને એ જ્યારે વળાવતા હોય ને એ જ્યારે વળાવે દરિયાને વાણ જાતા હોય ને ત્યારે કેવા ગીત ગાય કે અવળાવાય વાવડા જુવાન ન્યાંગ અવળાવાય વાવડા આહા અવળાવાય વાવડા જુવાન ન્યાંગ અવળાવાશે વાવડા હિંમત રાખીને સટા તું છોડજે રે જવાનડા ખામસનાય જોર છે એ લાન્યા ખામસના જોર છે એમાં હેમત રાખીને પાણીડા ઉલેચ જે રે જવાનડા અવળાવા છે વાવડા જુવાન ન્યા અવળાવાય વાવડા ભગવતી જાગતી જોત જગદંબા અને ભક્તોનો આધાર એવી બરેજની બાલિકા માં મોમાઈ એના મઠમાં નગારા વાગતા હોય એટલે મારી જે એક રચનામાં અરે ગગડે નગારા મોમાઈ ના ધામ મારી અરે ગગડે નગારા મોમાઈ ના ધામ મારે પર પાદરે ગગડે નગારા માડી તારા ધામમાં જય પરેશની બાલિકા જય ઓરડી વાળી મોમાઈ તારી દયાથી વરહે મીઠા મેવલા રે માતા તારી દયાથી વરહે મીઠા મેવલા રે માતા તારી દયાથી ઉગે લીલા મોલ રે ગગડે નગારા મોમાઈ ના ધામ મારે મોમાઈ તારી દયાનો દરિયો આયા રેલ તો રે માતા તારી દયાનો દરિયો મીઠો ભૂગવે રે હે મારુડા
નેહરૂપી અમારા ટાવરે ગગડે નગારા મોમાઈ ના ધામ મારે ગગડે નગારા મોમાઈ ના નગારા મોમાઈ ના અને ઘણા બધા ગીતો ઘણી બધી ફરમાઈશો જે મારા વિષય પ્રમાણે આવતી હોય છે એ લેતો જાય પણ આ એવી વીરોની અને સુરવીરોની ધરા છે એટલા માટે કે ધડ ધીંગાણે જેના માથડા મહાણે એના પાળિયા થઈને પૂંજાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું થઈને પૂંજાવું ને ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું गोमती जी के बोली जमुना जी ना मारे फिर गंगा मन नाऊ गोमती जी के बोली जमुना जी ना मारे फिर गंगा मन नाऊ नमती हाजे कोई नमनी बीजो गणना उनांगा हुड़े मारे नाऊ रे घड़वैया मारे ठाकोरजी નથી થાવું ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું